જીજે ટીવી સોલમાં તમારું સ્વાગત છે. આજે એવી વસ્તુ લઈને આવ્યો છું જે યુટ્યુબર માટે બહુ મહત્વની વસ્તુ છે. બોયાનું માઇક લઈને આવ્યો છું. આમ તો ઘણા સમયથી બોયા માઇક વપરાય છે, એની ક્વોલિટી વિશે મેં જાણ્યું, બધા જે કહેતા હોય છે, પણ મેં ફર્સ્ટ ટાઈમ બોયા માઇક ખરીદ્યું છે, તો એનું હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. આ રીતે અમેઝોનમાંથી મંગાવ્યું છે મેં બોયાનું માઇક, તો એનું અનબોક્સિંગ કરવા જઈ રહ્યો છું. તો તમે જોઈ રહ્યા છો એ રીતે. ચલો એનું અનબોક્સિંગ કરીએ છીએ. પહેલા તો એને અનબોક્સિંગ કરવા જઈ રહ્યો છું કે અંદરથી શું નીકળી રહ્યું છે જોઈએ. ચલો આ રીતે ઓપન કરવાનું છે. કવર છે કોઈ રેક્ઝિન ટાઈપ છે. અંદર બધું ઇન્સ્ટ્રુમેન્ટ જે આઇટમ આપેલી છે બેસ્ટ ક્વોલિટી છે, રેક્ઝિન ટાઈપ છે અને કેરી આ રીતે તમે લઈ જઈ શકો છો. કંઈ પણ લઈ જવાનું હોય તો એની ઉપર મસ્ત સિમ્બોલ છે અને એની અંદરથી શું બેઝિક ગાઈડલાઈન આપેલી છે. બેઝિક ગાઈડલાઈન એ છે જે છે અને ઇન્ડસ્ટ્રીયલ વોરંટી કાર્ડ આપેલું છે. એક વોરંટી કાર્ડ છે. આ રીતે ચોરી છે કે કેવી રીતે હાઉ ટુ યુઝ કરવો બોયાની છે. આ રીતે કાપી છે, કેવી રીતે કનેક્ટ કરવાનું છે એ બધું આપ્યું છે અંદર. પહેલું તો ઇંગ્લિશમાં આપ્યું છે અને ચાઇનીઝ ભાષા છે, પણ આપણે તો ઇંગ્લિશ બહુ. એની સાથે શું આપ્યું છે? બોયાનું સ્ટીકર છે ઓરિજિનલ. ફર્સ્ટ ઓફ ઓલ તો માઇક જે છે, માઇકની ક્વોલિટી ચેક કરી શું છે શું નહીં. સિલિંગો છે, એબ્ઝોર્બ છે, ક્વોલિફાઈડ સર્ટિફાઈડનું સ્ટીકર છે. રેક્ઝિન એક બાજુ બે કવરને આ રીતે માઇક દેખાય છે. આ રીતે તમે માઇક જોઈ રહ્યા છો. આ રીતે માઇક છે અને મેઇન વસ્તુ તો એનું જે વાયરેજ છે, જે કેબલ જે છે એ 20 ફૂટ લાંબો હોય છે. તો તમે ગમે તે તમારા ડીએસએલઆરને કે કોઈ મોબાઈલને કનેક્ટ કરીને તમે 20 ફૂટ સુધી તમે ફરી પણ શકો છો. માઇક આપ્યું છે અને જેવું યુઝ કરવાનું છે. બીજી માહિતી આપી આમાં શું છે. આ જે છે ઇન્ક્લુડિંગ જે ક્લિપ પર આપણે વાત કરી હતી, આ ક્લિપ છે જે તમે શર્ટ પર ટી શર્ટ પર લગાવીને તમે માઇક લગાવી શકો છો. આ રીતે એની માટે ક્લિપ આપે છે. એ માઇકની અંદર હું તમને શીખવાડું છું કેવી રીતે જોઈન કરવાનું છે. એને બીજું જે છે મોટો જેક આપ્યો છે. એ કોઈ મોટી એમાં એડ કરવા માટે, રેકોર્ડિંગ માટે. આપણે તો હેડ જે છે આ જે હેડ નાખવાનું હોય છે આપણે યુઝ કરતા હોય છે. એટલે પછી એ જ રીતે ફોર્મ વિન્ડ સ્ક્રીન છે જે માઇકની આગળ લગાવવાનું આવતું હોય છે, એ આપેલું છે. હવે તમને જે માઇકની જે અંદર વચ્ચેનો પોર્સ જે ભાગ છે એને આ રીતે વચ્ચે બંને સાઈડથી વચ્ચેને આ રીતે ખોલી નાખવાનું છે. આ રીતે ખોલી નાખશો એટલે અહીં સેલ નાખવાનું આવે છે. અહીં સેલ નાખવાનું આવે છે. હું સેલ નાખું છું. આ રીતે સેલ નાખું છું તો ફિટ કરી દેવાનું હોય છે. આ રીતે સેલ નાખી દેવાનું છે અંદર, પછી એને ફિટ કરી દેવાનું છે પાછું. આ રીતે ફિટ કરી દેવાનું છે. આ પણ ક્લિપ આવેલી છે એ તમારા બેલ્ટ આગળ, આ જે ક્લિપ છે એ બેલ્ટ આગળ લગાવી દેવાની છે અને આ જે છે માઇક લગાવી દેવાનું છે. આ જે ક્લિપને એ આ રીતે ફિટ કરી દેવાનું. આ જે ક્લિપ જે છે આ ક્લિપ એ અહીં આગળ આ રીતે ફિટ કરી દેવાની હોય છે.
આ રીતે ફિટ કરી દેવાની છે. હોમ વિન્ડસ્ક્રીન તો આ જે છે અંદર અહીં લગાવી દેવાનું હોય છે આ રીતે. એક સેકન્ડ, આ રીતે મેં ફિટ કરી દીધું છે. આ રીતે ફિટ કરવાનું છે. ખાસ કરવાનું આવતું નથી. એનું હું રેકોર્ડિંગ કરીને તમને બતાડીશ કે એની ક્વોલિટી કેવી છે, શું છે, કેટલું યુઝફુલ થાય છે મારી માટે, એ હું તમને બતાડીશ પછી. હા તો મિત્રો, આજે લગાવ્યું છે જે બોયાનું જે માઇક મેં ખરીદ્યું હતું એ આજે મેં લગાવી દીધું છે, કરી દીધું છે. તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને બતાડજો કે પહેલાં જે મેં અનબોક્સિંગ કર્યું પહેલાં હું જે માઇક નહોતો વાપરતો તો એનો અવાજ કેવો છે, અને જે મેં અત્યારે બોયાનું માઇક લગાવી દીધું છે અને પછીનું કેવો અવાજ આવે છે એ મને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. ઓન ઓફની સિસ્ટમ છે. તમે કદાચ કેમેરાથી વાપરો છો તો કેમેરા સ્માર્ટફોનનું જે ઓપ્શન આપ્યું એમાં સ્વિચ કરીને રાખી દો. તમે કદાચ એવું લાગે કે DSLRથી વાપરો છો તો એને DSLR કરી દેવાનું, ઉપર ચડાવી દો એટલે DSLRથી ચાલુ થશે. એટલે બંને રીતે મલ્ટી યુઝ કરી શકો છો તમે. મને ખાસ ઉપરવાળી જે માહિતી આપી તમને એ તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બિલને ક્લિક કરો કે જેથી આવી અવનવી માહિતી લઈને આવું તો તમારાથી જલ્દી પહોંચી જાય. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. કોઈ ખબર ના પડી હોય તો મારા કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. નમસ્કાર. જય હિન્દ.